સાહેબ, લીવર સિરોસિસ એટલે શું? જ્યારે લીવરના કોષો પર વારંવાર નુકસાન થવાને કારણે લીવરના કોષો મૃતપાય થઈ જાય છે, એટલે કે જે લીવરના હેલ્થી ટિશ્યુ ને એની જગ્યા પર સ્કાર ટિશ્યુથી રિપ્લેસ થઈ જાય છે, એવી અવસ્થાને જેને પરમેનન્ટ લીવર ડિસીઝ કહી શકાય, એને અમે અમારી ભાષામાં લીવર સિરોસિસ કહીએ છીએ. સાહેબ, લીવર સિરોસિસના લક્ષણો શું શું હોય છે? શરૂઆતના સ્ટેજમાં લીવર સિરોસિસના લક્ષણો નોન સ્પેસિફિક હોય છે, જેમ કે ભૂખ નહીં લાગવી, વજન ઘટાડો થવો, અશક્તિ રહેવી, આ એના લક્ષણો છે. પણ જ્યારે લીવરનું ડેમેજ એડવાન્સ થાય છે ત્યારે એના સ્પેસિફિક સિમ્પટમ્સ જેવા કે જોન્ડિસ થવો, લોહીની ઉલટી થવી, પેટમાં પાણી ભરાઈ જવું અને બેશુદ્ધિ અથવા બેભાન થઈ જવાની અવસ્થા, જેને હિપેટિક એન્કેફેલોપેથી કહીએ છીએ, આ એના લક્ષણો છે. સાહેબ, લીવર સિરોસિસ ની સારવાર કઈ રીતે થઈ શકે? લીવર સિરોસિસની સારવાર મુખ્યત્વે બે રીતે થઈ શકે. એક એના જે રિસ્ક ફેક્ટરો છે એની સારવાર અને બીજી એના કોમ્પ્લિકેશનની સારવાર. તો લીવર સિરોસિસના રિસ્ક ફેક્ટર જેવા કે આલ્કોહોલ, તો આલ્કોહોલ બંધ કરી દેવું જોઈએ. હેપેટાઇટિસ બી અને હેપેટાઇટિસ સી જેવા વાયરસોની સ્પેસિફિક ટ્રીટમેન્ટ છે, એન્ટીવાયરલ દવાઓથી આપણે એને વાયરસને મટાડી શકીએ અથવા કંટ્રોલ કરી શકતા હોઈએ છીએ, એની ટ્રીટમેન્ટ કરવી જોઈએ. ફેટી લીવર ડિસીઝ, જો શરૂઆતના સ્ટેજમાં ફેટી લીવર ડિસીઝ હોય અને આપણને એડવાન્સ ફાઇબ્રોસિસની શંકા હોય તો એવા કેસમાં એગ્રેસિવ વેટ લોસ મેનેજમેન્ટ કરવાથી અને કેટલીક દવાઓથી આપણે લીવર સિરોસિસને કંટ્રોલ કરી શકીએ છીએ. આ ઉપરાંત ઓટોઇમ્યુન હિપેટાઇટિસ, વિલ્સન ડિસીઝ જેવી રેર બીમારીઓ પણ હોય છે, જેના માટે સ્પેસિફિક સારવાર કરવાથી બીમારીને આગળ વધતી રોકી શકાય છે. હવે લીવર સિરોસિસના કોમ્પ્લિકેશન જેમ કે લોહીની ઉલટી થવી, આના માટે એન્ડોસ્કોપી કરીને આપણે લોહીની ઉલટીનું કારણ બનતી જે લોહીની નળીઓ છે એને આપણે બંધ કરી શકીએ. જેના માટે બેન્ડિંગ અથવા ગ્લુ નામની થેરાપી અવેલેબલ છે, એ કરી શકીએ. લોહીની ઉલટી ભવિષ્યમાં ન થાય એના માટે બીટા બ્લોકર કરીને દવાઓ આવે છે, જે દવા રેગ્યુલર લેવી જોઈએ. પેટમાં પાણી ભરાય એના માટે પેટના પાણી સુકાવાની દવાઓ, જેને ડાયુરેટિક્સ કહીએ છીએ, એ લેવી જોઈએ. સોલ્ટ રિસ્ટ્રિક્ટેડ ડાયટ અને હાઈ પ્રોટીન ડાયટ લેવું જોઈએ. અને હિપેટિક એન્કેફેલોપેથી ન થાય એના માટે લેક્ટોડોઝ નામની દવા લેવી જોઈએ. કબજિયાત ન થાય એનું ધ્યાન રાખવું જોઈએ. સેડેટિવ્સ દવાઓ, હિપ્નોટિક્સ દવાઓ ન લેવી જોઈએ. આ બધું કરવાથી એના કોમ્પ્લિકેશનોથી બચી શકાય છે. અને આ બધા કોમ્પ્લિકેશનો જો વારંવાર થતા હોય તો આવા પેશન્ટને લીવર ટ્રાન્સપ્લાન્ટ કરાવવાની સલાહ કરાવવાની જરૂર હોય છે. સાહેબ, લીવર ટ્રાન્સપ્લાન્ટ આજના જમાનામાં કેટલા ટકા સફળ છે? લીવર ટ્રાન્સપ્લાન્ટ બે રીતનું હોય છે, કેડેવર લીવર ટ્રાન્સપ્લાન્ટ અને લિવિંગ ડોનર લીવર ટ્રાન્સપ્લાન્ટ. બંને પ્રકારના ટ્રાન્સપ્લાન્ટ જો ધ્યાનપૂર્વક કરવામાં આવે તો તે ખૂબ જ સક્સેસફુલ હોય છે અને તેમાં લોંગ ટર્મ સક્સેસ બી ઘણા સારા રહેલા છે. થેન્ક યુ સર.